આજે આપણે ઝીંગા મચ્છી લીધી છે 3 કિલો. એનું આપણે શાક બનાવશું આજે. નીકળી સંગા પાણી બોલે નીકળી ભાઈ તો હોય મતલબ આવી ગઈ આપણે આટલા જ પૈસા એવું થાય અત્યારે એવા કેટલા દિવસ મોદીએ કરી નાખ્યા. ઝીંગા બરોબર રિપેરિંગ કરી નાખ્યા આપણે અને હવે આને સારી રીતે ધોઈ નાખશું. આપણે 4, 5, 6 જેવી ડુંગળી લીધી હ અને 2 ટામેટા લીધા હા. 100 ગ્રામ જેવું લસણ લીધું, 50 ગ્રામ જેવું આદુ અને 50 ગ્રામ જેવા મરચાં. આનો બધા આપણે પેસ્ટ કરીશું. આપણે હવે ઝીંગામાં આપણે નાખી દઈશું મરચું બધું એડ કરશું. મરચું, હળદર, ધાણા જીરું બધું. મરચું નાખી દીધું છે. હળદર છે. આ ગરમ મસાલો છે. ધાણા જીરું છે. અને મીઠું નાખીશું. સંજયભાઈ આને મિક્સ કરો કમ્પ્લીટ ત્યાં સુધી. મિક્સ કરીને આને અંદર 10 મિનિટ જેવું પડી રહેવા દઈશું. હવે આપણે ડુંગળી, લસણ, મરચાં, આદુ અને ટામેટાની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે વઘારની આગળ પ્રોસેસ ચાલુ કરીશું. આપણે હવે વઘારની પ્રોસેસ ચાલુ કરવાની છે. એટલે તપેલું થઈ ગયું. હવે તેલ નાખશું અંદર. તેલ હવે થઈ ગયું છે. હવે આપણે નાખશું કમાલપત્ર. 3-4 બાજીયા નાખી દઈશું. તજના લાકડા છે. મોટી એલાચી, નાની એલાચી છે. કાળા મરી છે. હવે આપણે પેલી ડુંગળીની પેસ્ટ કરી હતી એ નાખી દઈશું. દસ મિનિટ જેવું ડુંગળી આપણે થવા દઈશું.
ડુંગળી હવે સારી રીતે થઈ ગઈ છે. હવે મરચાં અને લસણનો આપણે પેસ્ટ અંદર નાખીશું. આપણે મરચાં, આદુ, લસણ અને ડુંગળી બધું થઈ ગયું છે કમ્પ્લીટ. હવે અંદર નાખી દઈશું આપણે ટામેટા, જે આપણે ટામેટાની પેસ્ટ કરી હતી એ નાખી દઈશું અને 5 મિનિટ માટે થવા દઈશું આનો, એટલે કમ્પ્લીટ થઈ જાય ત્યાં સુધી. હવે બધું આપણે થઈ મસાલા બધા નાખેલા, બધા રેડી થઈ ગયા. ટામેટા, મરચાં, આદુ, લસણ, ડુંગળી બધું થઈ ગયું છે. હવે આપણે નાખીશું ઝીંગા મચ્છી કમ્પ્લીટ કરી નાખી આપણે એ નાખી દઈશું. હવે નાખી દઈશું. ઝીંગા મચ્છી હવે થઈ ગઈ છે. હવે આપણે અંદર નાખી દઈશું ધાણા. ખાવા માટે હવે રેડી થઈ ગઈ છે ઝીંગા મચ્છી. હવે આપણે ઝીંગા મચ્છી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ખાવાની તૈયારી કરીશું. એકદમ ટેસ્ટી બન્યું, જોરદાર. એક નંબર જોરદાર.